वेलकम और वेलकम बैक टू माय चैनल। स्वागत छे तमारू मारी यूट्यूब चैनल पर। तो पछी केम छो तमे बधा? आई होप के तमे बधा मजामां हसो। यू ऑल आर गुड एंड फाइन एंड या हूँ पण मजामां छुं। अने आजे हूँ जई रही छुं शिवरात्रिना मेळामां। अत्यारे अमारा जूनागढ़नी अंदर शिवरात्रिनो मेळो चाले छे अने आजे छे આજે હું જાઉં છું શિવરાત્રિના મેળામાં ભવનાથની અંદર, અને હું જાઉં છું મારા ફેમિલી સાથે, એટલા માટે આજે હું જાઉં છું રિક્ષામાં, કારણ કે ત્યાં તમે ગાડી લઈને જઈ તો શકો પણ એટલી બધી ભીડ હોય છે, એટલું બધું હોય છે કે ત્યાં પછી તમે વ્યવસ્થિત રીતે ફરી ના શકો, અને એટલું બધું ટ્રાફિક થઈ જાય છે કે પછી તમે એમાં ઇઝીલી નીકળી પણ ના શકો। એટલે તમે જોઈ જ શકો છો કે મેળાની અંદર કેટલું ટ્રાફિક છે, અને આગળ પણ હું તમને વિડીયોમાં બતાવીશ કે ભવનાથના મેળાની અંદર કેટલા લોકો આવે છે અને કેટલું બધું ટ્રાફિક હોય છે। તો યાર ચલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને આપણે જઈએ છીએ ભવનાથના મેળામાં। જો આટલી બધી ગાડીઓ લઈને માણસો આવે છે અને એક નજર લોકોની ભીડ તરફ કરીએ તો એવું લાગે છે કે આ શિવરાત્રિનો મેળો તો પછી, પણ લોકોનો મેળો ભરાણો એવું લાગે છે કે એટલું બધું અનહદ પબ્લિક આવે છે, અને આ વખતે તો શિવરાત્રિના મેળામાં એકદમ બહુ જ પબ્લિક હોય। ગાઈઝ હવે અમે મેળામાં પહોંચી ગયા છીએ અને ઓલમોસ્ટ સાંજ થઈ ગઈ છે, કારણ કે અમે લેટ આવ્યા હતા એટલે બહુ મોડું થઈ ગયું, અને જસ્ટ અમે હમણાં જ પહોંચ્યા છીએ। તો યસ, ચલો હવે હું તમને આગળ બતાવું છું કે શિવરાત્રિના મેળામાં શું શું હોય છે। તમે પાછળ જોઈ શકો છો કે અહીંયા ગિરનાર પર્વત દેખાય છે, પછી એલઈડી ટીવી છે, એની અંદર આખું રોપવેનું આખું મૂવી જ બતાવે છે। હું તમને બતાવું, અને જોવો ગઈ છે મારી સૌથી મોસ્ટ ફેવરેટમાં ફેવરેટ વસ્તુ મને આ બલૂન્સ બહુ, એટલે બહુ જ ગમે છે। જ્યારથી આ નીકળ્યા ત્યારથી મને આ બલૂન્સ બહુ ગમે છે। તો યાર ચલો હવે આપણે શરૂઆત કરી દઈએ મેળામાં ફરવાની, અને તમે બધી જ વસ્તુ હું તમને બતાવીશ કે મેળામાં શું શું હોય છે અને મને શું ગમે છે, હું તમને બધું બતાવીશ। તો યાર વ્લોગમાં કન્ટિન્યુ રહેજ, અને ગાઈઝ ગુજરાત પોલીસ છે તે 24/7 અહીંયા ડ્યુટી પર હોય છે। જો આ લોકોની ભીડ, અને એમ કહું ને તો પણ ચાલે કે અહીંયા ચાલવાની પણ બિલકુલ જગ્યા નથી, અને મેં આટલી ભીડ પહેલી વખત જોઈ છે, કારણ કે હું પહેલા બીજા દિવસે આવી। તમે જોયું ને કેટલી બધી ભીડ છે મેળામાં, આ વખતે તો લિમિટલેસ ભીડ છે, આટલી ભીડ મેં મેળામાં પહેલાં ક્યારેય નથી જોઈ। આજે હજુ બીજો દિવસ છે અને આટલી બધી ભીડ મેળામાં મેં ક્યારેય આ પહેલી વખત જોઈ છે, કારણ કે દર વર્ષે ભીડ છે એ વધતી જ જાય છે, અને આ વખતે તો એકદમ લિમિટલેસ ભીડ છે। જો ગાઈઝ પાછળ છે એ કોઈ સંતની જગ્યા છે, અને ભવનાથમાં આટલી મોટી મોટી જગ્યાઓ પણ આવેલી છે। ગોગલ્સના સ્ટોલ વગર તો મેળો બિલકુલ અધૂરો છે, જગ્યાએ જગ્યાએ ગોગલ્સના સ્ટોલ દેખાશે તમને। અને હવે હું જાઉં છું બધી રાઈડમાં બેસવા માટે, કારણ કે એ તો મારી સૌથી ફેવરેટમાં ફેવરેટ વસ્તુ છે મેળાની અંદર। અને જો તમે જોઈ શકો છો, સૌથી પહેલાં તો હું આમાં જ બેઠી હતી, ત્યાં તો હું વિડીયો ના ઉતારી શકું, કારણ કે મને આમ બેસીને પછી વિડીયો ઉતારવામાં બહુ બીક લાગે, એટલા માટે તો દૂરથી વિડીયો ઉતાર્યો છે। હું આમાં બેઠી હતી ગઈસ, અને હજુ તો હું ઘણી બધી રાઈડમાં બેઠી હતી।
જો ગઈઝ આ ગ્રાઉન્ડમાં બધી રાઇડો આવેલી છે કે જેમાં નાના બાળકો મોટા લોકો બધા બેસી શકે છે, અને મારા જેવા હોય ને અમુક લોકો જે સ્પેશિયલ મેળામાં રાઇડમાં બેસવા જ જતા હોય છે, કારણ કે મને ખૂબ જ ગમે છે. મેં કીધું કે મારી જે જે ફેવરેટ વસ્તુ હશે એ જ હું તમને બતાવીશ, તો એમાંનું એક આ છે કે મને રાઇડમાં બેસવું બહુ જ ગમે છે અને હું બધામાં બેઠી હતી. અને હવે અમે જઈ રહ્યા છીએ ભારતી આશ્રમ તરફ, જે ભારતી બાપુનો આશ્રમ છે એ બાજુ, કારણ કે મારા મમ્મીને એ લોકો ત્યાં પ્રસાદી લેવા જવાના છે. તો હવે હું આવી ગઈ છું, અહીંયા બેઠી છું ભારતી બાપુના આશ્રમની બહાર, કારણ કે મારા મમ્મીને એ લોકો છે એ અંદર પ્રસાદી લેવા માટે ગયા છે, અને હું અંદર, કારણ કે મને મેળામાં ખાવું ના ગમે, હું જમતી નથી ક્યારેય મેળામાં, એટલા માટે હું બહાર બેઠી છું, અને મારા મમ્મી ને મારા નાની ને એ લોકો અંદર પ્રસાદી લેવા ગયા છે. તો મેં કીધું કે ચલો હવે હું થોડીક વાર બહાર બેસું અને તમે આવ્યા. તમારે આજ કરવાનું છે? એટલે હું પાંચે થી અહીંયા જ રહેવાનું છે કે અને જો ગઈસ બધા લોકો છે તે મેળાની કેટલી મોજ માણી રહ્યા છે. અને શિવરાત્રિના મેળાની એક એ પણ ખાસિયત છે કે અહીંના લોકો અને બહારથી આવેલા લોકો છે એ અન્ન ક્ષેત્રો ચલાવે છે, અને મેળામાં જેટલા લોકો આવે છે, જેટલા મહેમાનો આવે છે, એમને ભાવથી અને એકદમ ફોર્સથી જમાડે છે. અને બીજી વાત એ કે ભવનાથના મેળાનું જે મુખ્ય આકર્ષણ છે એ છે ભવનાથના બાવા સાધુઓ, એટલે કે મેળામાં આવેલા બાવા સાધુઓ. અહીંયા દેશ વિદેશથી બાવા સાધુઓ આવે છે અને ભગવાન શિવની પૂજા અર્ચના કરે છે. મેળાનું મુખ્ય આકર્ષણ જ બાવા સાધુઓ છે. શિવરાત્રિનો મેળો છે એ સાધુઓથી જ ઓળખાય છે. અને જો આ દાદા છે એ રસોઈ બનાવે છે, અને હું એ જ જોવા ઊભી રહી ગઈ છું કે દાદા છે એ કેવા મસ્તના રોટલા બનાવે છે. કાશ મને પણ આવા રોટલા બનાવતા આવડતા હોત, પણ મને આવડતા જ નથી, સો હું જોઉં છું. અને હવે અમે આવી ગયા છીએ જૂના અખાડા ઉપર, તો યા ચલો હવે આપણે અંદર જઈએ. ગાઈઝ અમે આવી ગયા છીએ અહીંયા અંદર, કદાચ એને અખાડો જ કહેવાય છે, અને ગુરુ દત્તાત્રેય ભગવાનની મોટી મૂર્તિ છે અહીંયા અંદર, એટલે અમે એના દર્શન કરવા આવ્યા છીએ. આ ભવનાથમાં એકદમ બરાબર મંદિરની પાછળ જ આવેલું છે અને બહુ મોટું છે. તમે જોઈ શકો છો કે અહીંયા બધા બાવા સાધુઓ છે બધા અહીંયા જ પાછળ દેખાય છે, બધાનો ઉતારો અહીંયા જ લાગે. અને આ છે અખાડાની અંદરની ભગવાન દત્તાત્રેયની મૂર્તિ. અને ગાઈઝ આ લોકોને શું કહેવાય એ તો મને ખબર નથી, પણ તમે જોઈ શકો છો કે નાના નાના બાળકો છે એમને માતાજીનું રૂપ ધારણ કર્યું છે, ભગવાનનું રૂપ ધારણ કર્યું છે. અને ખબર નહીં આમને શું કહેવાય, પણ હું દિલથી એની રિસ્પેક્ટ કરું છું, કારણ કે આટલા નાના નાના બાળકો છે અને આવી રીતે રૂપ ધારણ કરી, અને એમની મજબૂરી હોય છે કંઈક એટલે એવી રીતે. જો ગાઈઝ કેટલું સરસ શિવલિંગ છે અને કેટલા મસ્ત ફ્લાવરથી ડેકોરેશન કરેલું છે. અને આમને જોવો ગાઈઝ કેટલી બધી રુદ્રાક્ષની માળાઓ એમને પહેરેલી છે. દાદાજી થોડુંક શિવરાત્રિના મેળા વિશે કહો ને. એક સાલમાં એક વાર આતા હે શિવરાત્રિના મેળા, શિવકા સાધુ હતી હે, તબ સબ મહાત્મા ઘોડા લગાતે હૈ, પૂજાતે હૈ, તપસ્યા કરતે હૈ, કઈ કઈ સે આતે હૈ, કોઈ રાજસ્થાન, કોઈ ઉત્તર, કોઈ ગુજરાત સે. આપ કહાં સે આયો? મે રાજસ્થાન સે આયે, રામચંદ્રજી ભગવાન કે મંદિર, કુસુમા નગરી, માલીપુરા, પેઠા અને શિવરાત્રિના મેળામાં બહુ જ મળતા હોય છે, અને આ મને ભાવે પણ છે, તો હું એ લેવા માટે ઊભી રહી હતી. તો યા ચલો લઈ લઉં. આ છે હજારો અલગ અલગ રુદ્રાક્ષોની અલગ અલગ માળાઓ જે તમે શિવરાત્રિના મેળામાં જોવો ગાઈઝ. હું તો આને કઠપૂતળી જ કહું છું, કારણ કે હું નાની હતી ને ત્યારે હું ટીવીમાં બહુ જોતી, એટલે હું જ્યારે પણ શિવરાત્રિના મેળામાં આવતી ને ત્યારે હું મારા નાની હારે આવું કે મારા દાદી દાદા સાથે આવું ને, તો હું એમની પાસે લેવડાવતી જ. મને એમ થતું કે આ શું હશે એમ, અને મને બહુ જ ગમતું એમ. પણ હવે કહેવાય ને કે મોટા થઈ. તો હવે હું થોડીક થાકી ગઈ હતી, તો હવે મેં કીધું ચલો હવે હું સોડા પી લઉં.
તો ગાઈસ તમે જોઈ શકો છો કે શિવરાત્રિના મેળામાં આટલી જુદી જુદી અને સરસ સરસ વસ્તુઓ મળતી હોય છે. બાળકોથી લઈ અને મોટા લોકો સુધી બધાને પસંદ પડે તેવી વસ્તુઓ મેળામાં મળતી હોય છે. અને હવે આવે છે મારી એક ફેવરેટ વસ્તુઓમાંની એક કે જે ઇયરિંગ્સ. શિવરાત્રિના મેળાની અંદર ઇયરિંગ્સ પણ એટલી મસ્ત મસ્ત મળતી હોય છે. હું બીજું કંઈ લઉં કે ના લઉં પણ હું ઇયરિંગ્સ તો લઉં જ છું, કારણ કે મને બહુ ગમે છે એમ કે મને આવું બધું વસ્તુ લેવી બહુ ગમે. બીજું તો મને કાંઈ ના ગમે એટલે. તો યાર જો તમે જોઈ શકો છો કે હું જોઉં છું કે મને કંઈ ગમે છે ને કંઈ નથી ગમતી. તો મને ગમશે તો હું લઈ લઈશ. અને મેળામાં આવો અને તમે પાઇનેપલ ને તરબૂચ ના ખાવ તો એ પછી તમારું મેળામાં આવવું જ વ્યર્થ છે. હું દર વખતે આવું એટલે આ વસ્તુ તો ખાવ જ છું. જો ગઈ આને શું કહેવે એ તો મને ખબર નથી, પણ તમે લોકોએ જોયું હશે ઘણી જગ્યાએ. અને આ નાની છોકરી છે એ જો પોતાની શું કહેવાય પોતાના જીવના જોખમે આ બધું કરે છે. અને એ પણ એની પણ કંઈક મજબૂરી જ હશે કે એને આવું બધું કરવું પડતું હોય છે. તો તમે ક્યારેય આવા લોકોને ક્યાંય જોવ તો પ્લીઝ એને સપોર્ટ કરજો. અને ગાઈઝ આવું બધું જોવાની મજા કંઈક અલગ જ હોય છે ને. આ મજા તમે મેળામાં જ લઈ શકો છો. અને હું જ્યાં પણ આવું જોઉં ત્યાં હું ઊભી રહી જાઉં છું જોવા માટે, કારણ કે મને આવું બધું જોવું બહુ ગમે છે એટલા માટે. ગાઈઝ આ બલૂન મેં બહુ જ લીધો છે. જ્યારે મેળામાં આવતી ને ત્યારે હું આ બલૂન તો લેવડાવતી છું. અને જોવો ગાઈઝ કેટલા બ્યુટીફુલ ઇયરિંગ્સ છે, તમે જોઈ શકો છો. મને બહુ જ ગમે મેળામાંથી. આ હું એકમાત્ર વસ્તુ લઉં મેળામાંથી અને એ આ હોય છે ઇયરિંગ્સ. દર વખતે એ તો મારે લેવાના જ હોય. અને આ છે મકાઈ, જે હું બિલકુલ નથી ખાતી અત્યારે. બીજા લોકો ખાય છે પણ હું વિડીયો ઉતારું છું. અને આ તો ખ્યાલ જ છે મારી સૌથી ફેવરેટમાં ફેવરેટમાં ફેવરેટ વસ્તુ છે. ગાઈઝ હવે ઓલમોસ્ટ આખો મેળો ફરી લીધો છે અને હવે હું બહુ થાકી ગઈ છું, કારણ કે અમે ક્યારના આવ્યા હતા અને અત્યારે બહુ લેટે થઈ ગયું છે ઘરે જવામાં. અને આખો મેળો ફરી લીધો છે અને એન્જોય બી એટલું કર્યું છે, બહુ મજા આવી છે. તો યા તમે પ્લીઝ કમેન્ટ કરીને મને જણાવજો કે તમને આ શિવરાત્રિના મેળાનો બ્લોગ કેવો લાગ્યો. અને જો હજુ સુધી તમે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સો યા ચલો હવે હું ઘરે જાઉં છું. હર હર મહાદેવ.